तालुकाना सस्पेंड थयेल 60 થી વધુ પૂર્વ કાર્યકરોને ભાજપે ફરીથી પાર્ટીમાં પ્રવેશ આપ્યો છે, જેમાં પૂર્વ નગરપાલિકા પ્રમુખ, એપીએમસીના હોદ્દેદાર, તાલુકા પંચાયતના હોદ્દેદારો, સંગઠન આગેવાનો તેમજ નગરપાલિકાના સભ્યો સામેલ છે. જીપી પટેલ લુણાવાડાથી અપક્ષ ચૂંટણી લડ્યા હતા. પલાસિનોરથી ઉદયસિંહ ચૌહાણ આપમાંથી ચૂંટણી લડ્યા હતા. ટિકિટ નહીં મળતા આ બંને નેતાઓએ પક્ષ સામે નારાજગી વ્યક્ત કરી હતી. હવે આ બંને નેતાઓએ घर वापसी करी है. जेपी पटेले पत्रकार परिषद दरमियान जणाव्युं के हूँ 30 वर्ष थी भाजपा सैनिक हतो, 500 सैनिकों साथे फरी भाजपा में जोड़ायो छूं. लोकसभा चूंटणी में तमाम कार्यकरों कामे लागशे. तो बीजी तरफ उदयसिंह चौहान कहेवुं छे के तेओए भाजपा की विकास यात्रा थी प्रेराई आम आदमी पार्टी ने राम राम कर्या छे. तेमणे पण भाजपा ने लोकसभा में जंगी वोट आपवानी खातरी आपी छे. लोकसभा चूंटणी ने ध्यान राखी भाजपे कूण वलण अपनावी सस्पेंड थयेला कार्यकरो नेताओं ने फरी भाजप प्रवेश आप्यो होवानी चर्चाए जोर पकड्युं छे. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો માસ્ટર સ્ટ્રોક સામે આવ્યો છે. મહીસાગર અને પંચમહાલ જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ જેપી પટેલે ગાંધીનગરમાં કેસરીઓ ધારણ કર્યો છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે તેમણે કેસરીઓ ધારણ કર્યો છે. જેપી પટેલ તેમના 500થી વધુ કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા છે. જેપી પટેલ બે ટર્મ સુધી પંચમહાલ અને બે ટર્મ સુધી મહીસાગર જિલ્લાના ભાજપ પ્રમુખ રહી ચૂક્યા છે. સાથે તેઓ ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ તરીકે પણ સેવા આપી રહ્યા છે. કાર્યક્રમમાં પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ, દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર, રાજકક્ષાના મંત્રી અને મહીસાગર જિલ્લાના પ્રભારી બચુભાઈ ખાબડ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. અમદાવાદ યુનિવર્સિટીમાં એનએસયુએ ઉગ્ર વિરોધ કર્યો હતો. અમદાવાદ યુનિવર્સિટીની ઊંચી ફી અંગે દેખાવ કર્યો હતો. બીએ બીકોમની વાર્ષિક 4 લાખ રૂપિયા ફી ઉઘરાવે છે, જ્યારે બીબીએ બીસીએ ડ્યુઅલ ડિગ્રી પ્રોગ્રામ એમબીએમાં પણ 4 લાખ ફી વસૂલે છે, ત્યારે એનએસયુએ ગ્રેજ્યુએટ કોર્સમાં લાખો ફી ન વસૂલવાની માંગ કરી હતી. સાથે સાથે અન્ય યુનિવર્સિટીમાં પણ ખૂબ ઊંચી ફી લેવાતી હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમજ ખાનગી યુનિવર્સિટીઓને એફઆરસીમાં લાવવાની માંગ કરી હતી. રાજકોટના રૈયા રોડ પર આમ્રપાલી ફાટકના અંડરબ્રિજ આસપાસના વિસ્તારની મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈ હતી. તેમજ બ્રિજની કામગીરીમાં અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોવાનો આક્ષેપ કર્યો હતો. રાત્રિ દરમિયાન બ્રિજમાંથી નીકળવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. રાત્રિના અંધારામાં લોકો નશીલા પદાર્થ લેતા હોવાના આક્ષેપ કર્યા છે. રાધાકૃષ્ણ સોસાયટી, કિશાનપરા, આરએમસી સોસાયટીની મહિલાઓએ અસામાજિક પ્રવૃત્તિઓ પર રોષ વ્યક્ત કર્યો હતો. મહિલાઓએ કહ્યું કે એક બાજુથી બીજી બાજુ જવા માટે વોકિંગ માટે નાળું બનાવવામાં આવ્યું છે. અંડરપાસ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. એને એ સિવાય ઓપ્શન નહોતા. આ ટનલ બન્યા ને 2-3 વર્ષ થઈ ગયા, પણ એનો કોઈ યુઝ જ નથી. સિક્યોરિટી ગાર્ડ નથી ત્યાં, ક્લીનલીનેસ બિલકુલ નથી. એટલી બધી વાસ આવે છે કે પબ્લિક યુરિનલ તરીકે જ યુઝ કરે છે લોકો. અને દેશી દારૂવાળાની કોથળીઓ બી પડી હોય છે અને ઘણા બધા આવા તત્વો બી હોય છે. એટલે એકલી લેડીઝ, એકલું બચ્ચું, કોઈ પણ ત્યાંથી તે પાસ ઓન નથી થઈ શકતો. અધરવાઇઝ ઓવરબ્રિજ આપો, અધરવાઇઝ એક નાનું ઊંચો થઈ શકે તો નાની એક ચક્કર આપો ચકેડી, કે જ્યાંથી વોકિંગ પાથવાળા છે આરામથી નીકળી શકે. બાકી અંડરબ્રિજને કાં તો એમાં મોબાઈલ કવરેજ માટે એક ટાવર જોઈએ છે, એક સિક્યુરિટી ગાર્ડ જોઈએ છે બે સાઈડના, અને અંદર બી કોઈ ન રહે એનું ધ્યાન રાખે અને ક્લીનલીનેસ રોજ થાય. ટપીને અમે જતા તો આ રેલવે વાળા અહીંયા લોક મારી દીધું છે, અને અહીંયા ભંડરિયામાં એવું છે કે ગંદકી એટલી, ન્યુસન્સ એટલા છે ને કે અમે જઈ નથી શકતા. સિનિયર સિટીઝન વાળાને પ્રોબ્લેમ થાય છે દાદરા ચઢ ઉતર કરવાનું, અને કાંઈ પણ વસ્તુ લેવા જાય ને તો વૈશાલી નગરમાં છે તો અમારે જવું કઈ રીતે? અમને રસ્તો તમે બતાવો. ક્લાસીસ છોકરીના છે, કાંઈ પણ શાક બકાલા લેવા જાય, ચીજ વસ્તુ લેવા જાવી તો અમારે જવું કઈ રીતે? અહીંયા રાત્રે બપોર રાત બધા દારૂ એટલા પી પીને લોકો બેસે છે, અને સેફટી શું? કાલે એક બેન વૈશાલીમાંથી અહીંયા નીચે આવ્યા હતા વસ્તુ લેવા, સુરેન્દ્રનગર દુધરેજ સંયુક્ત નગરપાલિકા અને મામલતદાર ટીમ દ્વારા રિવરફ્રન્ટ પર મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. દબાણ હટાવવાની કામગીરીમાં 29 જેટલા દબાણ તોડી પાડવામાં આવ્યા, જેમાં પાકા મકાનો, તબેલા, ભંગારના વાડા, ગોડાઉન સહિતના દબાણો પાડી દેવામાં આવ્યા. આ દરમિયાન એક વૃદ્ધાનું મકાન તોડી પડાતા તેમને હૃદયરોગનો હુમલો આવ્યો હતો. તેમને 108 મારફતે હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા હતા. ઘરના મોભીને એટેક આવતા પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો. ડિમોલેશન દરમિયાન સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. સ્થાનિક આગેવાનો આ મામલે તંત્રને રજૂઆત કરવા પહોંચ્યા હતા, છતાં તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી ચાલુ રાખવામાં આવી હતી. મામલતદાર ડીવાયએસપી પાલિકાની અલગ અલગ ટીમો ડિમોલેશનની આ કામગીરીમાં જોડાઈ હતી. તમામ દબાણો દૂર કરી રિવરફ્રન્ટ ખુલ્લો કરાયો હતો. નગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર ગરીબોના રહેઠાણ તોડી નાખવામાં આવે છે, ગરીબોના કામ ધંધાની જે જગ્યા છે એ તોડી નાખવામાં આવે છે. ખરેખર સુરેન્દ્રનગર નગરપાલિકાએ જો આ પ્રકારનું હકારાત્મક કામગીરી કરવી હોય
तो मोटा मोटा बिल्डरो पार्किंग थी गया है, मोटा मोटा ताकत वाला राजकीय बेकग्राउंड धरावता आगेवानो रोड रस्ता आखा आखा थी गया है। અમારે મામાને એટેક આવી ગયો દબાણ હટાવવામાં, તો એમાં અમારે દવાખાનાના પૈસા છે નહીં ને અહીંયા સારવાર હાટવું સરકારે કોઈ અમારું સાંભળતું નથી, એક વાર અમારું મકાન તૂટ્યું, એક વાર શરીર તૂટ્યા, એમાં અમે ગરીબ માણસ જઈ ગયા, આ શિસ્ત પરિસ્થિતિમાં અમારું કોઈ સાંભળવાનું છે નહીં।